મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટમાં આવ્યો છું અને હાઇલાઇટની વાત કરું તો આ જગ્યાએ ચાટથી લઈને મેઇન કોર્સ સુધી ઘણી બધી વસ્તુઓ મળે છે અને બધી વસ્તુમાં એમની માસ્ટરી છે કે અમારે પાસે ખાલી 3 ફ્રેન્ચાઇઝીસ હતી. ચાટમાં છે, સાઉથ ઇન્ડિયન અને પીઝામાં છે. તો કસ્ટમરનું કેવું થઈ ગયું કે વધારે પડતું મતલબ કે માંગ આવે છે કે કસ્ટમરને હજી બી વધારે જોઈએ છે વેરાયટીમાં, તો પંજાબી અને ચાઇનીઝ બી એમના માટે એડ કર્યું છે. અને આ એક ડિફરન્ટ એમની ચાટ છે, વેજ કબાબ. મેં દાલ મખની લઈ લીધી છે, સૌથી પહેલાં એ ટ્રાય કરવાની ઈચ્છા છે ક્યારની. સબ્જીના ક્લોઝઅપ સીન છે ને બતાવીશું. સબ્જી જોશો ને ત્યાં તમને મોઢામાં પાણી આવવા મળશે. ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટમાં આવ્યો છું. સિટી ફૂડ સ્ટ્રીટ આ રેસ્ટોરન્ટનું નામ છે અને હાઇલાઇટની વાત કરું તો આ જગ્યાએ ચાટથી લઈને મેઇન કોર્સ સુધી ઘણી બધી વસ્તુઓ મળે છે અને બધી વસ્તુમાં એમની માસ્ટરી છે. જેમ કે એમની ચાટથી જ શરૂઆત કરીએ. રાજકોટમાં જુજ જ એવી જગ્યાએ છે જ્યાં મલ્ટી ક્યુઝન આ રીતનો રેસ્ટોરન્ટ ત્યાં આ ટાઈપની ચાટ્સ જોવા મળશે. ચાટ છે, સાઉથ ઇન્ડિયન છે, પંજાબી છે, ચાઇનીઝ છે, પીઝા છે, બધી જ વસ્તુઓ તમને એક જગ્યાએ મળી જશે. અને લોકેશનની વાત કરું તો રાજકોટના નાના મોવા મેઇન રોડ ઉપર મોકાજી સર્કલ પાસે એક્ઝેક્ટ આ લોકેશન આવેલું છે. અને હવે જાજી વાર નહીં કરીએ, અંદર જઈએ, મેનેજરને આપણે મળીએ, અંદરનું એમ્બિયન્સ તમને બતાવીએ, ફૂડ કેવી રીતે પ્રિપેર થાય છે એ પણ તમને બતાવીને પછી આગળ ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? બસ મજામાં. તમને કેમ છે? બસ મજામાં. સાહેબ તમારું નામ જણાવી દો ને. રોમિલ રાઠોડ છે મારું નામ અને હું અહીંયા મેનેજર છું. લોકેશન નાના મોવા રોડ અને રોડ એક્ઝેક્ટ મોકાજી સર્કલ હે ને? એક્ઝેક્ટ મોકાજી. ટાઈમિંગ શું હોય છે સાહેબ આપણો? સવારનો ટાઈમિંગ હોય છે આપણે સવારના 11 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી. ઓકે. અને સ્પેશિયાલિટીમાં તો મેં એમ કીધું કે અહીંયા ચાટથી લઈને મેઇન કોર્સમાં બધી વસ્તુઓ મળે છે. મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ છે. એટલે કેવું હતું પહેલાં કે અમારે પાસે ખાલી 3 ફ્રેન્ચાઇઝીસ હતી. ચાટમાં છે, સાઉથ ઇન્ડિયન અને પીઝામાં છે. તો કસ્ટમરનું કેવું થઈ ગયું કે વધારે પડતું મતલબ કે માંગ આવે છે કે કસ્ટમરને હજી બી વધારે જોઈએ છે વેરાયટીમાં, તો પંજાબી અને ચાઇનીઝ બી એમના માટે એડ કર્યું છે. હવે અત્યારે અમે શું ટ્રાય કરશું? અત્યારે આપણે કેવું છે કે આપણે પંજાબી અને ચાઇનીઝ આપણે તમને આ બધી વસ્તુ તમને અપાવડાવીશ કે મેઇન જે આપણે દાલ મખની ની બધી વસ્તુ છે કે તમને આમાં તમને વેરાયટી મળી જાય પંજાબીમાં ની બધી વસ્તુ. ઓકે. તો હવે તમારા ઉપર મૂકીએ છીએ, તમારી રીતે થોડું ઘણું પ્રિપરેશન કરાવીને અમને કહેજો, પણ એ પહેલાં કિચનમાં વિઝિટ કરાવી. હા શ્યોર. તમે બી આવ્યા છો તો કહેવાય કે અમારી મહેમાન નવાજી તમને બી મળવા મળશે તમને. થેન્ક યુ. ઓકે. આપણું જમવાનું આવી ગયું છે અને સૌથી પહેલાં ઇન્સ્ટાગ્રામ ઉપર eat&drive_ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે એની રીલ શૂટ કરતા હોય થોડું એક બાઇટ લેવાઈ ગયું છે અને ઘણી બધી વસ્તુઓ છે. નામ છે ને આપણને સાહેબ જણાવશે. સાહેબ ચાટમાં શું શું આપણે અત્યારે આપેલું છે? ચાટમાં છે અત્યારે આપણે સર્વ કરેલું છે ચાટ બાસ્કેટ છે અને વેજ કબાબ ચાટ છે, પ્લસ અમારે જોડે પાણીપુરી સર્વ કરેલી. પાણીપુરી છે. ઓકે. અને સ્ટાર્ટર્સમાં? સ્ટાર્ટર્સમાં છે તંદુરથી આવેલા છે, દહીં કે સોલે છે, હરાભરા કબાબ છે, પનીર ટીકા મસાલા છે અને આપણે વેજ સી કબાબ છે. ઓકે. અને એક ચાઇનીઝની આઈટમમાં જૂનીને જાણીતી હક્કા નૂડલ્સ. સબ્જીમાં કઈ રાખી છે આપણે વેજ કોલ્હાપુરી છે અને આપણે કઢાઈ પનીર છે. ઓકે. અને એક ઉત્તપમ છે, પ્રેમ ઉત્તપમ છે અને રોકેટ મૈસૂર ઢોસા છે. રોકેટ મૈસૂર ઢોસા. ઓકે. યપ. પછી જે આપણે ડબલ ચીઝ માર્ગરેટા છે, પફ ક્રસ્ટમાં છે. પફ ક્રસ્ટમાં. ઓકે. દાલ મખની સાથે એ લોકોએ આપેલી છે. થેન્ક યુ સાહેબ. ઓકે, વેલકમ. સ્પેશિયલ 3 ફ્રેન્ચાઇઝી છે, એમાંની એક આ ચાટની જે ફ્રેન્ચાઇઝી છે ને, એટલે સૌથી પહેલાં આપણે ચાટથી સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટર્સ તો આપણી આગળ છે જ, પણ આ એમની મોસ્ટ ફેવરિટ અને સૌથી વધારે વેચાતી આ ડીશ છે બાસ્કેટ ચાટ. આ તો ડીશ લેવામાં ને મૂકવામાં ને એમાંય મારે કોઈક વ્યક્તિ જોશે. અને બાસ્કેટ ચાટ ખરેખર બહુ સોફ્ટ છે. અહીંયા છે ને આપણે ઘણી જગ્યાએ ખાતા હોય ને તો નીચેનું જે બેઝ છે બાસ્કેટ છે
ઘણી જગ્યાએ એકદમ કડક હોય. આ તો મોઢામાં મૂકો ને એટલે તમને ક્યાંક વાગે નહીં. સમજો કે આપણા કોઈ વડીલ હોય ને એ લોકો હોય નિરાતે ખાઈ શકે. અને ટેસ્ટ ખરેખર બહુ મસ્ત છે, યમી છે. અંદર દહીં નાખેલું છે, સ્વીટ ટેસ્ટ આવ્યો હોય, ચટપટોય લાગ્યું. અને આ એક ડિફરન્ટ એમની ચાટ છે, વેજ કબાબ. આ રીતની ચાટ મેં ફર્સ્ટ ટાઈમ ખાધી. અને આ વસ્તુ છે ને બધી રાજકોટમાં ચાટ લેવલ છે. ચાટ લવર હોય ને એના માટે આ કામની જગ્યા છે. નીચે જે વેજ કબાબ છે એ ફ્રાય કરેલું છે એટલે આને ફ્રાયવાળી આખી ચાટ કહી શકાય. ટેસ્ટ ખરેખર ખૂબ સારો છે. મેં નહોતું વિચાર્યું કે આવી પણ ચાટ હશે કંઈક. અને 2 ટાઈપના પાણી આપેલા છે. એક મીડિયમ છે, ખટ મીઠું મિક્સ. એક થોડુંક તીખું સ્પાઇસી જે એમનું કહેવાય એ પાણી છે. થોડુંક ડિફરન્ટ છે. આપણે જોઈ શકીએ જરાક સેવ નાખેલી છે. કાંદા ઉપરથી નાખવા હોય તો એ નાખી શકીએ છીએ. અને બુંદીવાળું પાણી આમાં છે. પાણી એકદમ પરફેક્ટ છે. જે એનો ચટપટો ટેસ્ટ આવવો જોઈએ પરફેક્ટ છે પાણી. આગળ મેં જેમ કીધું કે આ એક જગ્યા એવી છે કે તમે સાંજના ટાઈમે આવો તો તમને નાસ્તામાં બી એટલા ઓપ્શન મળી જાય. પછી ગ્રુપમાં સાથે આવ્યો હોય ઘણા બધા ઓપ્શન મળી જાય કે ભાઈ કોઈકને ચાઇનીઝ ખાવું છે, કોઈકને ચાટ ખાવી છે. તમે ફેમિલી સાથે આવો એટલે બધાને જે પસંદ હોય એ મંગાવી શકો તમે. આ મેઇન કોર્સમાં મેં દાલ મખની લઈ લીધી છે. સૌથી પહેલાં એ ટ્રાય કરવાની ઈચ્છા છે ક્યારની. આમ તો મેં મિક્સ કરી નાખ્યું. બાકી ઉપર છે ને બટર લથપથ હતું બટરથી દાલ મખની. ટેસ્ટ એ આવે છે એકદમ બટરી. આ સ્ટાર્ટર આપણે ખાસ ટ્રાય કરવાના છીએ. દહીં સોલે. રીલ માટે અમે પનીરવાળું સ્ટાર્ટર ટ્રાય કરી લીધું છે. જબરજસ્ત દહીંની ફ્લેવર આવી છે. ખટાશ જે વચ્ચે બેઝ છે એમાં વેજીસ નાખેલા છે. અને જે નામ આપ્યું છે દહીં સોલે પરફેક્ટ છે ભાઈ. મોઢામાં બાઇટ લેતા હવે તો ડાયરેક્ટ તમને ખાટું આમ દહીંની કાંઈ ફ્લેવર સાથે આવી હોય ને એ તરત આ આઈડિયા આવી જાય. સ્ટાર્ટર્સમાં બી એટલા ઓપ્શન છે. અને આ જે ડબલ ચીઝ માર્ગરેટા પફ પીઝા એમના લગભગ નાનેથી લઈને મોટા બધાને છે ને પફ તો વાલો જ હોય. અને આખો બેઝ તમે જોઈ શકો છો એકદમ પફી છે. અને આમ ફ્લફી છે થોડુંક સાઈડમાંથી કે તમને એમને બી મજા આવે. અને એમાં ઉપરથી જે ચીઝ લવર હોય એના માટે ડબલ ચીઝ એમને ઉમેરેલું છે. માર્ગેરીટા પીઝા છે આ. સુપર. બધી વસ્તુઓ એક એક ટ્રાય કરવા જઈશ ને વિડીયો બહુ લેન્ધી થઈ જશે. હવે મેઇન કોર્સ ઉપર ફોકસ કરીએ. આ બાજુ સાઉથ ઇન્ડિયનમાં ઉત્તપમ ને ઢોસો બી એમને આપેલો છે જેના માટે બી વખણાય છે. હક્કા નૂડલ્સ, વેજ હક્કા નૂડલ્સ. ઘણા વર્ષ પછી હું આ વસ્તુ ટ્રાય કરીશ. રીલમાં તમે શૂટ કરી લીધું પણ ખરેખર આ સદાબહાર છે. જેમ ચાઇનીઝ બેડ સદાબહાર છે ને એવી રીતના. સુપર. એક વેજ સબ્જી છે અને એક પનીરવાળી છે. તમે ઉપરથી છે ને સબ્જીના ક્લોઝઅપ સીન છે ને બતાવીશું. સબ્જી જોશો ને ત્યાં તમને મોઢામાં પાણી આવવા માંડશે. જે લોકો ફૂડી હશે ને એને એમને બી કાંઈ બી ડીશ તૈયાર થઈ હોય ને ત્યાં આઈડિયા આવી જશે કે આમાં મજા આવશે કે નહીં આવે. આ શાક તૈયાર થયું ને ત્યારથી મને મોઢામાં પાણી આવતું હતું કે ભાઈ મજા આવી જશે. ખૂબ સરસ. વેજ સબ્જીનો ટેસ્ટ ખૂબ સરસ છે. અને આ પનીરવાળી તો મેં ટ્રાય કરેલી છે છતાંય એકવાર બાઇટ લઈએ આપણે. ક્વોલિટી ફૂડ છે બાપા. નજીક આવી જાવ આપણે પનીર જોઈ લઈએ કેવું છે. એકદમ સોફ્ટ ભાઈ. મને બે સબ્જીમાંથી સૌથી વધારે કઈ મજા આવી એમ કહું ને તો વેજવાળી સૌથી વધારે મજા આવી. આમ થોડુંક લાગે થોડુંક તડકતું ભડકતું દેખાય આવે પણ આમ ટેસ્ટ છે ને થોડોક આપણને રિયલ ટચ જે પંજાબનો જોતો હોય ને એવો મળશે. એવું નથી કે તમે આટલા સારા રેસ્ટોરન્ટમાં આવ્યા તો એકદમ માઇલ્ડ હોય. થોડુંક આમ ગ્રેવીમાં ઘણી જગ્યા શું છે કે 5 સ્ટાર કેટેગરીમાં ક્યાંય આપણે જઈએ ને થોડુંક ગળ્યું લાગતું હોય આપણને સબ્જી. એવું નથી. ઓરિજિનલ ટેસ્ટ આવે છે. ઓવરઓલ અનુભવ બહુ સારો. એક આપણે આ સાંભાર ટ્રાય કરી લઈ. પરફેક્ટ ટેસ્ટ છે સાંભારનો. ગળ્યો નથી. હવે આઈ થિંક વિડીયો બહુ લેન્ધી થતો જતો હોય છે. હું આગળ ફૂડની મજા લઉં છું. વિડીયો જો તમને પસંદ આવ્યું હોય
અને ફૂડ દેખાવમાં જો તમને બરાબર લાગતું હોય તો 100% હું રિકમેન્ડ કરીશ કે એકવાર અહીંયા આવો, ટ્રાય કરો. અને જેમ કીધું કે બધા લોકો માટે ઓપ્શન્સ છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.